હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? મને લાગે છે કે તમે બધા મજામાં જ હશો. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ મહાકાળી માતાજીના મંદિરે પાવાગઢ. નીચે બસ સ્ટેન્ડેથી બસમાં બેસીને અમે જઈએ છીએ માછીએ. તમે જોઈ શકો છો અહીંનો રસ્તો કેવો છે, વળાંક વળાંકવાળો. તો મિત્ર, તમે જોઈ શકો છો કેવું મસ્ત રણિયામણો પર્વત છે. માતાજી ઉપર બેઠા છે પાવાગઢ મહાકાળીમાં. તમે જોઈ શકો છો. તો અમે અત્યારે પાવાગઢ પહોંચી ગયા છે, બસમાંથી ઉતરી ગયા છે. અત્યારે અમે ઉપર ચડવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. ઉપર જઈએ છીએ માતાજીનું નામ લઈને. આ આગળ જાય છે, બધા ધોયડા જાય છે, પણ એ આગળ જઈને થાકી જવાના છે એવું દેખાય છે મિત્રો. તો આ તમે જોઈ શકો છો ઉપરથી નજારો કેવો દેખાય છે. રોપવે પણ છે અહીંયા પાવાગઢ. રોપવેમાં કોઈ દિવસ બેઠા નથી, ઉડન ખટોલું કહેવાય ને. તો તમે જોઈ શકો છો અહીંથી અમે ફોટા પાડતા હતા બધાય રેલિંગ વેથી. માણસો પહેલું જ નોરતું હતું એટલે માણસો પણ ઝાઝું હતું. આ અમારા નયન કાકા જાય છે, એને જોઈ શકો છો તમે. આ અહીંની તમે હરિયાળી કેવી મસ્ત છે જોઈ શકો. કેવું મસ્ત છે લોકેશન. પબ્લિક પણ જોરદાર હતી, ઝાઝી બધી માણસો હતા. પહેલું નોરતું છે. આ ભાવિન ને બધાય જાય છે. વિમલ છે, ભાવિન છે, કલ્પેશ છે, ભરત છે, નયન છે. હું તો બધાયથી પાછળ હતો, કેમ કે હું તો થાકી ગયો હતો એટલે બધાયથી પાછળ હતો. ભાવેશભાઈ છે એ બધાય આગળ હતા ને હું બધાયની પાછળ હતો. એટલે બહુ મજા આવી. માતાજીના નિરાંતેથી દર્શન કર્યા અમે બધાએ. તો આ પાવાગઢ ઉપર મંદિર દેખાય છે, તમે જોઈ શકો છો મંદિરનું લુક કેવું મસ્ત છે માતાજીનું મંદિર. અત્યારે અમે નીચે છે, દૂધિયું તળાવ કે એ બાજુ છે. ભરતભાઈ અમારા ગ્રુપ લીડર છે, તમે એને પણ જોઈ શકો છો. આ માતાજીના મંદિરે અમે પહોંચવા આવ્યા છીએ મહાકાળીમાં. આમ ભાવિનભાઈ, કલ્પેશભાઈ ને ફોટા પાડતા હતા. આ તમે માતાજીનું મંદિર જોઈ શકો છો. ફાઇનલ લુક માતાજીનું, મહાકાળી માના દર્શન પણ તમે કરી શકો છો. કેવું મસ્તનું મંદિર છે. ત્યાં ફોટાને પાડવાની છૂટ છે, એવું નથી કે ફોટાને આપણે ના પાડી શકીએ. બધાય મોબાઈલ લઈને ફોટા પાડે છે માતાજીના, તમે એ પણ જોઈ શકો છો. બોલો મહાકાળી માત કી જય. તમે જોઈ શકો છો કેવો અત્યારનો માહોલ પાવાગઢનો. જય માતાજી. આ બધાય પછી ફોટા પાડ્યા હતા અમે, ભાવેશભાઈ અને બધાએ, વિમલભાઈ અને. તમે અહીંથી ઉપરથી નજારો જોઈ શકો છો, દૂધિયું તળાવ ને એ બધું. નીચે દૂધિયું તળાવ ને એવું છે માતાજીનું. તમે અહીંનો લુક જોઈ શકો છો. હવે કેવું હરિયાળી છે, લીલુંછમ ડુંગર.